કૃષ્ણ બધાને સર્વોપરી સ્કૂલની યુટ્યુબ ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્ર, આજે આપણે ધોરણ 5 વિષય પર્યાવરણ એટલે કે આસપાસ એમનો પાઠ 4 કેરીઓ બારે માસ ભાગ 1 એની અંદર આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરી હતી કે ક્રિપલ છે, અર્થ છે અને રુચિ ત્રણેય બાળકો છે એ પોતાના ટિફિન જે ટિફિન લાવ્યા હોય છે એની ચર્ચા કરે છે. જે અર્થ છે એ પૂરણપોળી લાવેલો હોય છે, ક્રિપલ છે બટેકાનું શાક લાવ્યું હોય છે અને રુચિ છે ભીંડાનું શાક લાવ્યું હોય છે. તે ત્રણેય મિત્ર આવું ટિફિનની અંદર કંઈક અલગ અલગ લાવેલા હોય છે અને ક્રિપલ છે એનું બટેકાનું શાક છે એ બગડી ગયેલું હોય છે. તે અર્થને કેવી રીતે ખબર પડી? તો કે આપણે ભાગ 1ની અંદર જોયું હતું, તો તમને બધાને યાદ જ હશે કે અર્થને એ બટેકાના શાકની જે દુર્ગંધ આવી હશે અથવા તો એનો કલર જોઈ અને કીધું હશે કે આ શાક છે એ બગડી ગયું હોય છે. એટલા માટે રુચિ છે એ ક્રિપલને શું કહે છે? તો કે ક્રિપલ, તું આ શાક ખાતી નહીં અને મારામાંથી થોડાક ભીંડા લઈ લે. રુચિ છે એ ભીંડાનું લાવી હોય છે એટલા માટે. એટલે જો તું આ શાક ખાઈશ, બટાકા ખાઈશ તો શું થશે? તો કે બીમાર પડીશ અને આપણે હોસ્પિટલે જવું પડશે. એટલા માટે તું આ શાક છે એ બગડી ગયું છે તો એ તું ફેંકી દે અને આપણે આમાંથી ભાગ વેચી અને ખાઈ લઈએ. આવી ચર્ચા ભાગ 1ની અંદર કઈ રીતી. ત્યાર પછી બ્રેડ વિશે, તો કે દાદી છે એ બ્રેડનું પેકેટ લેવા જાય છે અને દુકાનદાર બ્રેડ આપે છે અને દાદી બ્રેડનું પેકેટ છે એ જોઈને પાછી આપી દે છે. શું કામ? તો કે એને બ્રેડ જોતી હતી છતાં શું કામ પાછું આપી દીધું? તો કે બ્રેડની અંદર એવા ડાઘ દેખાણા જેથી કરી દાદીને ખબર પડી કે આ બ્રેડ છે એ બગડી ગયેલી છે એટલા માટે પાછું આપી દે છે. તો વિદ્યાર્થી મિત્ર, ઘણી વખત તમને પણ તમારા મમ્મી કહે કે દુકાનેથી કોઈ પણ વસ્તુ લાવવા માટે તો તમારે શું ચેક કરવું પડે? તો કે સૌથી પહેલાં તો એ પેકેટ છે ક્યારે બન્યું છે અથવા તો એની એક્સપાયરી ડેટ કઈ છે. જો ડેટ જતી રહી હોય તો એ પેકેટ આપણે ખરીદવું જોઈએ નહીં. અને જે દુકાનદારે જે કિંમત કીધી છે એ કિંમત છે એ પેકેટ ઉપર લખેલી છે એટલી જ છે. ત્યાર પછી એનો વજન, આપણે જે જેટલા વજનનું કોઈ પણ વસ્તુ જોતું હોય તે વજન છે એટલો જ છે. એ બધી વસ્તુ ચેક કરી અને આપણે કોઈ પણ વસ્તુ છે એ ખરીદવી જોઈએ જેથી કરી આપણને ખ્યાલ આવે. તો આ ચર્ચા છે ભાગ 1ની અંદર આપણે કઈ રીતી. ત્યાર પછી આપણે ભાગ 2ની અંદર કેરીઓ બારે માસ એનો ભાગ 2 આજે આપણે એની ચર્ચા કરશું. તો જુઓ વિદ્યાર્થી મિત્ર, એમાં આપણે એક સરસ મજાનો પ્રયોગ કરવાનો છે. આ પ્રયોગ છે તમે જાતે ઘરે પણ કરી શકશો. તો કેવી રીતે કરવો તમારે બધાએ એની આપણે ચર્ચા કરી લઈએ. તો બધા છે બોર્ડ ઉપર જોશે કે ખોરાક કેવી રીતે બગડે છે. પ્રયોગ કેવો છે કે જે ખોરાક છે એ કઈ રીતે બગડે છે એની ચર્ચા આપણે કરવાની છે. એટલે કે એનો પ્રયોગ આપણે બધાએ ઘરે કરવાનો છે. ખોરાક કેવી રીતે બગડે છે? તો બ્રેડ અથવા રોટલીના ટુકડા લો. હવે આ પ્રયોગ કરવા માટે તમારે શું લેવાનું છે સૌ પ્રથમ? તો કે બ્રેડના ટુકડા. કદાચ અત્યારે આપણે બહાર છીએ, બ્રેડ લેવા ન જઈ શકીએ, તો આપણી ઘરે રોટલી તો બનતી જ હોય છે, તો રોટલીના ટુકડા લેવાના છે. બ્રેડ ન લ્યો તો પણ ચાલે, એટલા માટે રોટલીના ટુકડા આપણે લેશું. ત્યાર પછી શું કરવાનું છે? તેના પર થોડા પાણીના ટીપા છાંટો. હવે પાણી તો એ તો બધાની ઘરે હોય જ, તો આપણે શું કરવાનું છે? બ્રેડ છે, રોટલીના ટુકડા જે લીધા છે એના ઉપર આપણે પાણીના ટીપા છાંટવાના છે. એટલે કે પાણી રેડી નથી દેવાનું, હાથેથી ટીપા નાખવાના છે પાણીના. ત્યાર પછી શું કરવાનું છે રોટલીનું? તો કે તેને ડબ્બામાં મૂકો અને ડબ્બાને બંધ કરો. હવે ડબ્બો કેવો લેવાનો છે? તો કે જે તમે લંચ બોક્સ પેક હોય છે એ ઢાંકણવાળો એવો ડબ્બો લેવાનો છે. ખાલી વાટકામાં કે કોઈ પણ ડીશમાં નથી રાખવાનું, કે જે પેક કરી શકાય એવો ડબ્બો આપણે લેવાનો છે. તો તમે તમારો લંચ બોક્સનો ઉપયોગ કરી શકો અથવા તો ઘરે સ્ટીલની જે ડબ્બી હોય છે, ડબરી હોય છે એ પણ આપણે લઈ શકીએ. તો એ ડબ્બાની અંદર આપણે જે રોટલીના ટુકડા છે એ નાખવાના છે અને પાણી છાંટી અને પાણી છાંટવાનું છે, ટીપા પાડવાના છે, રેડવાનું નથી અને ડબ્બાને બંધ કરવાનો છે. આટલું કર્યા પછી શું કરવાનું છે કે જ્યાં સુધી તમને બદલાવ જોવા ન મળે ત્યાં સુધી જોતા રહો. હવે તમે જે રોટલીના ટુકડા લીધા છે અને ડબ્બામાં નાખ્યા છે એમાં પાણી છાંટવાનું, ત્યાર પછી દરરોજ જોવાનું. જો વારે ઘડીએ નથી જોજો કરવાનું, દિવસની અંદર 5-6 વખત ડબ્બો ખોલી અને ચેક કરશો તો કોઈ પણ જાતનો બદલાવ જોવા મળશે નહીં. પરંતુ દિવસની અંદર 1-2 વખત જ આપણે ડબ્બો ખોલવાનો છે અને પાણી છાંટી અને જોવાનું છે. જો કોઈ પણ જાતનો બદલાવ ન જોવા મળે તો ડબ્બો છે એ પાછો આપણે શું કરવાનું છે? પેક કરી દેવાનું છે અને બીજે દિવસે એનું ઓબ્ઝર્વેશન કરવાનું છે.
તો કે તમને જ્યાં સુધી બદલાવ ન જોવા મળે ત્યાં સુધી આ પ્રયોગ છે આપણે કરતા રહેવાનો છે. એક દિવસે, બે દિવસે, બહુ તો બે ત્રણ દિવસની અંદર તો કંઈક તમને બદલાવ જોવા મળશે. તો આ પ્રયોગ તમે જાતે કરશો તો તમને ખ્યાલ આવશે. એટલા માટે આ પ્રયોગ છે બધા જ વિદ્યાર્થી મિત્રોએ ઘરે કરવાનો છે. કેમ કે આ પ્રયોગ કરવા માટે જે વસ્તુ જોઈએ છે એ બધી જ વસ્તુ આપણી ઘરે હોય જ છે. એટલા માટે આ પ્રયોગ છે તમે કરી શકો. આ રીતે બ્રેડ ઉપર ડાઘ જોવા મળશે, અથવા તો રોટલી ઉપર, આપણે રોટલી લઈએ તો રોટલી ઉપર જોવા મળશે. હવે બે ત્રણ દિવસ તમે આનું ઓબ્ઝર્વેશન કરશો, ડબ્બો છે એને એમને રાખશો રોટલી ડબ્બાની અંદર, તેની ઉપર ડાઘ જોવા મળશે. તો શું કામ એવું જોવા મળ્યું હશે વિદ્યાર્થી મિત્ર? તો આ બધા પ્રયોગ કરશો એટલે તમને ખ્યાલ આવી જશે કે બ્રેડ ઉપર છે અથવા તો રોટલીના ટુકડા ઉપર છે આપણને ડાઘ શું કામ જોવા મળ્યા. તો શું કામ જોવા મળ્યા હશે કે ડબ્બો છે આપણે એ રીતે પેક કરેલો છે કે એને હવા ઉજાસ નથી, એટલે કે ખૂબ જ ગરમી આપવામાં આવે છે. ગરમીના કારણે એના ઉપર ડાઘ થઈ જશે. અને જે રોટલી ઉપર આપણે પાણી છાંટી છીએ, પાણીના ટીપા નાખી છે, એનાથી પણ ખોરાક છે એ બગડી જાય છે. તો આ રીતનો તમે પ્રયોગ કરશો એટલે તમને આમાં બદલાવ જોવા મળશે. ત્યાર પછી જુઓ કે આ બદલાવ માટેના કારણો શોધી કાઢો. બ્રેડ ઉપર ફૂગ ક્યાંથી આવે? તો તમને એવા પ્રશ્ન પૂછવામાં આવ્યા છે કે આ બ્રેડ છે અથવા રોટલીના ટુકડા છે એના પર ફૂગ ક્યાંથી આવી? તો કે આપણે ડબ્બો બંધ કરેલો છે, એના ઉપર પાણી છાંટેલું છે, એટલા માટે એને હવા અને અવર જવર નથી રહેતી અને ગરમી છે એ મળે છે. ગરમી કોઈ પણ વસ્તુ, કોઈ પણ ખોરાક છે એમાં ગરમીનું પ્રમાણ જો વધુ હોય, એટલે કે ઉનાળાની અંદર આપણે આગળ વાત પણ કરી હતી કે ઉનાળાની અંદર ખોરાક છે વધારે બગડે છે. શું કામ? તો કે ગરમીના કારણે. તો ડબ્બો છે એની અંદર પણ ગરમી વધારે રહેશે. શું કામ? તો કે પેક છે એટલા માટે. તો એ ખોરાક છે એ બગડી જશે. ત્યાર પછી જુદા જુદા પ્રકારના ખોરાક અલગ અલગ કારણોથી બગડે છે. કોઈ ખોરાક જલ્દી બગડે છે, જ્યારે અમુક ખોરાક લાંબા સમય સુધી રહે છે. એવી ઋતુ અને પરિસ્થિતિની યાદી બનાવો જેમાં ખોરાક જલ્દી બગડે છે. તો તમને એવું પૂછવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્ર કે ઋતુ પ્રમાણે આપણે ભાગ એકની અંદર પણ વાત કરી હતી કે શિયાળો છે તો એની અંદર ખોરાક છે એ ઓછો બગડે છે, એટલે કે એક બે દિવસ વધારે ચાલે છે. એ જ ખોરાક છે ઉનાળાની અંદર ઝડપથી બગડી જાય છે. તો આવું શું કામ થાય છે? તો કે ઠંડી અને ગરમીના પ્રમાણના લીધે. ચોમાસું છે તો ચોમાસામાં પણ ભેજનું વાતાવરણ છે વધુ હોય છે, એટલા માટે ખોરાક બગડવાના ચાન્સીસ છે એ વધારે રહે છે. તો કોઈ પણ ખોરાક છે એની ઋતુના આધારે બગડવામાં અસર પડે છે. તો આપણે આ પ્રયોગ દ્વારા આપણે સાબિત કરી શકીએ. તો આ પ્રયોગ છે વિદ્યાર્થી મિત્ર બધાએ ફરજિયાત ઘરે કરવાનો છે. ત્યાર પછી જુઓ કે તમને પેજ નંબર 38 ઉપર નીચે કેટલાક ખોરાકના ઉદાહરણો આપેલા છે અને થોડી સાદી પદ્ધતિઓ આપેલી છે જેનાથી ખોરાક છે એક બે દિવસ છે એ સારા રહી શકે છે. તો વિદ્યાર્થી મિત્ર એવા ખોરાક છે કે જે સાદી પદ્ધતિ દ્વારા આપણે એક બે દિવસ છે એને વધારે સારા રાખી શકીએ છીએ. તો કેવી રીતે રાખી શકીએ છીએ એ આપણે જોઈએ. ખોરાક આપેલો છે દૂધ, ભાત, લીલા ધાણા, ડુંગળી અને લસણ. હવે તો તમે બધાએ દૂધ પણ જોયેલું છે, ભાત જોયેલા છે, લીલા ધાણા. તો લીલા ધાણા એટલે શું વિદ્યાર્થી મિત્ર? તો કે કોથમીર. તો હવે કોથમીર પણ તમે બધાએ જોઈએ જ હશે, જે લીલા ધાણા તરીકે પણ ઓળખાય છે. ડુંગળી અને લસણ તો એ પણ બધાએ જોયું જ છે અને તમે બધાએ ખાવો પણ છો. તો આ બધી વસ્તુ છે બગડે નહીં એના માટે આપણે શું કરવું જોઈએ એની થોડી સાદી પદ્ધતિ આપેલી છે. તો સાચા જોડકા જોડો. દૂધ છે એમાં અમારે લખેલું છે કે વાટકામાં મૂકો અને તે વાટકો પાણી ભરેલા વાસણમાં રાખો. ત્યાર પછી વિનાશવાળા કપડામાં વીંટળાઈને રાખો, ઉકાળવું, તેને સૂકી અને ખુલ્લી જગ્યામાં રાખો. આ ચાર છે, ચારમાંથી દૂધ માટે કઈ પદ્ધતિ અનુકૂળ છે? તો તમને તરત જ ખ્યાલ આવી ગયો હશે કે દૂધ છે દૂધને ઉકાળવાથી સારું રહે છે. દૂધ છે મમ્મી જ્યારે બહારથી દૂધ લઈને આવે તો દૂધને ઘણી વખત તમે જોયું હશે ગેસ ઉપર ઉકાળવા, ગરમ કરવા માટે મૂકે છે. પછી જે ગરમ થઈ જાય, પછી ઠરી જાય ત્યાર પછી એને ફ્રીજમાં મૂકવામાં આવે છે. અથવા તો ઘણા લોકોની પાસે ફ્રીજ ન હોય એ લોકો શું કરે છે? તો કે દિવસની અંદર બે વખત દૂધ છે એ ગરમ કરી અને જ્યાં પવન એટલે કે હવાની અવર જવર હોય એવી જે ઠંડી જગ્યા હોય ત્યાં રાખે છે, જેથી કરીને દૂધ છે એ લાંબા સમય સુધી રહે, બગડે નહીં. તો દૂધની સામે સાચા જોડકામાં શું આવશે? તો કે ઉકાળવું. ત્યાર પછી ભાત. ભાત બોલે તો ચોખા, આપણે દાળ ભાત ખાઈ છીએ તે. તો ભાત છે ભાતને સારા રાખવા હોય તો કઈ રીતે રહી શકે? તો કે વાટકામાં મૂકો અને તે વાટકો પાણી ભરેલા વાસણમાં રાખો.
ભાત છે એને સારા રાખવા હોય તો આપણે શું કરવાનું, તો કે વાટકામાં રાખવાના ભાતને અને વાટકો છે એ પાણી ભરેલા વાસણની અંદર રાખવાનો, જેથી કરીને ભાત છે એ બગડશે નહીં અને તમે ઉપયોગમાં લઈ શકશો. ત્યાર પછી લીલા ધાણા, તો લીલા ધાણા એટલે આપણે વાત કરી કે કોથમીર. કોથમીર છે એને આપણે 2 દિવસ રાખવી હોય કે 2-3 દિવસ રાખવી હોય તો એને શું કરવાનું, તો કે ભીનાશવાળા કપડાં અથવા તો કાપડમાં વીંટળાઈને રાખવાની. જે ભીનું કપડું હોય કોથમરી છે એને આપણે શું કરવાનું છે, ભીનાશવાળું કાપડ હોય એની અંદર વીંટળાઈ પછી ફ્રીજમાં રાખવાની, જેથી કરીને 2-3 દિવસ છે વધુ ચાલશે, બગડશે નહીં. ત્યાર પછી ડુંગળી અને લસણ, તો એને શું કરવાનું છે, તો કે એને સૂકી અને ખુલ્લી જગ્યામાં રાખવાનું. શું કરવાનું, તો તમે તમારી ઘરે જ્યાં ડુંગળી રાખતા હોય જગ્યા જોજો, તો કે એ ખુલ્લી જગ્યા હશે, હવા ઉજાસ આવતી હોય એવી જગ્યાએ મમ્મીએ છે છત ઉપર તળિયો રાખી અને ટીંગાળેલ હશે, અને એ ટીંગાળેલી કોથળી છે એ કાણા કાણા વાળી હશે. શું કામ, તો કે એમાંથી પવનની અવર જવર થઈ શકે, જેથી કરી ડુંગળી અને લસણ છે આપણે વધારે બધાની ઘરે વધારે જ હોય છે અને લાંબા સમય સુધી બગડે નહીં, એટલા માટે એને કેવી જગ્યાએ રાખવા જોઈએ, તો કે સૂકી અને ખુલ્લી જગ્યામાં. તો વિદ્યાર્થી મિત્ર, આ પાઠની અંદર આપણે પ્રયોગ 1 કર્યો, ત્યાર પછી સાચા જોડકા કે કઈ વસ્તુ છે એને કઈ રીતે રાખવામાં આવે તો એ વસ્તુ છે એ બગડતી નથી. તો આજનું તમારું હોમવર્ક, તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે એક તો આપણે શું કરવાનું છે, ખોરાક કેવી રીતે બગડે છે એ પ્રયોગ કરવાનો છે. એની અંદર તમે બ્રેડ ન હોય તો તમે રોટલીના ટુકડા પણ લઈ શકો છો, જેથી કરી તમારે બ્રેડ લેવા બહાર જવું પડે નહીં. અને આ રીતનો પ્રયોગ આપણે વાત કરી, એ રીતનો પ્રયોગ કરવાનો છે, અને જે બદલાવ આવે એ બદલાવ છે તમારે તમારી નોટબુકની અંદર લખવાનો છે. આ પ્રયોગની આખી રીત જે છે, પદ્ધતિ છે, એ પણ તમારે હોમવર્કમાં લખવાની, પછી તમારે એનું અનુમાન કરી અને એની જવાબ લખવાનો છે. ત્યાર પછી સાચા જોડકા જોડો, તો આ જોડકા, આ જો જોડકું છે એ તમને તમારા ટેક્સ્ટબુકની અંદર પણ આપેલું છે, એને યોગ્ય રીતે સાચું જોડકું જોડવાનું છે. દૂધ એની સામે શું આવે, તો કે ઉકાળ્યું. ભાત, તો કે પાણી ભરેલા વાસણમાં રાખવાના. લીલા ધાણા, તો કે ભીનાશવાળા કપડામાં. અને ડુંગળી અને લસણ, તો ખુલ્લી જગ્યામાં. તો આ જોડકું છે એ પણ સારા અક્ષરે રબુકની અંદર લખવાનું રહેશે. અસ્તુ, આભાર.